આજે આપણે અલગ જ રીતથી બટરી પાઉંભાજી બનાવીશું, જે સ્વાદમાં એકદમ ટેસ્ટી અને યુનિક લાગે છે. સાથે શાકભાજીની મીઠાશ પણ જળવાઈ રહે છે. તો અહીં આપણને ભાવતા કોઈ પણ શાકભાજીનો ઉપયોગ કરી ભાજી બનાવી શકાય છે. તો એકદમ સરળ રીતે ઘરમાં જ રહેલા શાકભાજીનો ઉપયોગ કરી અલગ રીતે ભાજી બનાવીએ. તો ચાલો શરૂ કરીએ. અહીં મેં અમારા ઘરમાં ભાવતા બધા શાકભાજી લીધા છે. હવે શિયાળુ શાકભાજી ખૂબ જ સરસ આવવા લાગ્યા છે. તો મેં એક રીંગણ, શિમલા મિર્ચ, ટમેટાં, એક નાનું બટેટું, લીલા વટાણા, કોબી અને ફ્લાવર લીધા છે. અહીં કોબી દેશી અને એકદમ કૂણી હોય ને તો જ ઉમેરવી, નહીંતર એને સ્કીપ કરવી. તો હવે આટલા શાકભાજી સાથે 7થી 8 કળી લસણ, અડધો ઇંચ આદુનો ટુકડો, 2 લીલા મરચાં અને 2 ડુંગળી લીધી છે. તો આટલી ક્વોન્ટિટીમાંથી 4 વ્યક્તિને થાય એટલી ભાજી તૈયાર થશે. હવે અહીં આપણે બધા શાકભાજીને ચોપ કરી લેવાના છે. એટલે લીલા શાકભાજી રીંગણા, કોબી, ફ્લાવર, બટેટાને પણ ઝીણા ટુકડામાં ચોપ કરી લઈશું. યુઝ્યુઅલી આપણે ભાજીમાં શાકભાજી બાફીને યુઝ કરતા હોઈએ છીએ, પણ અહીં આપણે ડાયરેક્ટ ઝીણા ટુકડામાં ચોપ કરી ભાજી બનાવીશું. તો અહીં સૌ પ્રથમ આપણે ડુંગળીને પણ ચોપ કરી લીધી છે, સાથે આદુ, મરચાં અને લસણને પણ ચોપ કરી લીધું છે. હવે માત્ર રીંગણા અને બટેટા જ અત્યારે ચોપ નહીં કરીએ, કારણ કે એ જલ્દી કાળા પડી જતા હોય છે. તો અહીં આપણે કોબી, ફ્લાવર, શિમલા મિર્ચ, ડુંગળી, આદુ, મરચાં, લસણ અને ટમેટાને તૈયાર કર્યા છે. વટાણાને તો આપણે આખા જ રાખવાના છે. તો હવે વઘારવાની શરૂઆત કરીએ. તો એક પેનમાં 2 ચમચી જેવું બટર લીધું છે, સાથે 5 ચમચી જેવું તેલ ઉમેરીશું. થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે 2 ચપટી જેવી હિંગ ઉમેરીશું અને ડુંગળી પણ સાતળવા માટે ઉમેરી દઈશું. અહીં ડુંગળી છે ને એ લાઇટ ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી સાતળવાની છે. તો 2 થી 3 મિનિટમાં ડુંગળી એકદમ સરસ રીતના ચડી ગઈ છે. હવે આપણે આમાં આદુ, મરચાં અને લસણ સાથે ઉમેરી દઈશું, એટલે એ પણ એકદમ સરસ રીતના સતળાઈ જાય. અહીં આપણે અમૂલનું બટર વાપર્યું છે, એટલે એમાં થોડું ઘણું મીઠું તો હશે જ. તો જ્યારે તમે આમાં મીઠું ઉમેરો ને ત્યારે ધ્યાન રાખીને ઉમેરવું. તો થોડું પહેલાં ડુંગળીના ભાગનું મીઠું ઉમેરી દઈશું. સાથે હવે ટમેટાં પણ ઉમેરી દઈશું. બહાર પાઉંભાજી તમે જ્યારે ખાવ છો ને ત્યારે એમાં ભરપૂર બટરનો યુઝ કર્યો હોય છે, તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં આપણે પણ બટરનો વધારે ઉપયોગ કરીશું અને જેમ જરૂર પડે એમ ઉમેરતા જઈશું. બટર તમે આમાં ગમે ત્યારે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બટર થોડું ઉમેરી હવે બધું સારી રીતના મિક્સ કરી લીધું છે. અહીં ટમેટાને ચડતા પણ બિલકુલ વાર નહીં લાગે, માત્ર 2 મિનિટમાં ટમેટાં ચડી જશે. તો હવે તમે અહીં જોઈ શકો છો તેલ છે એ ઉપર આવી ગયું છે. તો હવે ફ્લાવર અને કોબી પણ સાથે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. મેં પહેલાં કીધું એમ કોબી જો એકદમ કૂણી હોય ને તો જ એનો ઉપયોગ કરવો, નહીંતર એ સ્કીપ કરી શકો છો. આમાં તમને ભાવતા કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. તમને જે ન ભાવતા હોય એને તમે સ્કીપ કરી શકો છો. તો સાથે અહીં વટાણા ઉમેરી મિક્સ કરી દીધું છે. આ ભાજીમાં વધારે પડતા જે સોફ્ટ શાકભાજી હોય એનો ઉપયોગ કરવો, વધારે પડતા હાર્ડ હોય એવા શાકભાજીનો ઉપયોગ ના કરવો. હવે અહીં તમે જોઈ શકો છો બધું મિક્સ થઈ ગયું છે, પણ થોડું આપણે તેલ સાથે ઉમેરીશું. એટલે તેલ ઉમેરી અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં 5 ચમચી જેવી હળદર ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લઈશું. એટલે ટોટલ અહીં આપણે 7થી 8 ચમચી જેવું તેલ અને 5થી 6 ચમચી જેવું બટર યુઝ કરીશું, એટલે એકદમ ટેસ્ટી થાય. અને હા, ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર ક્યારેય આ ભાજી કરવી નહીં. ધીરે ધીરે જેમ ચડતી જશે એમ એનો ટેસ્ટ જનરેટ થતો જશે. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું શાકભાજી ચડતું પણ જાય છે. તો હવે છેલ્લે બાકી રાખ્યા હતા રીંગણ અને બટેટા, એને પણ ચોપ કરી લેવાના છે. કારણ કે રીંગણ અને બટેટા છે એ જલ્દી કાળા પડી જતા હોય છે. તો જ્યારે ઉમેરવાના હોય ને ત્યારે જ એને ચોપ કરવા. તો રીંગણ ઉમેરી એને મિક્સ કરી લઈશું. ત્યારબાદ બટેટાને પણ ચોપ કરી ઉમેરી દેવાના છે. હવે છેલ્લે આપણે ચોપ કરેલું શિમલા મિર્ચ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવું. પણ અહીં યાદ રાખવું કે બટરમાં મીઠું રહેલું હોય છે, એટલે એ પૂરતું જ મીઠું ઉમેરવાનું. આ બધું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ કરવાનું છે, જેથી નીચે ચોટે નહીં. જો નીચે ભાજી ચોટી જશે તો એનો સ્વાદ બગડી જશે. હવે શાકભાજી પ્રોપર રીતે ચડી જાય એટલે કડાઈ પર થાળી ઢાંકી પાણી રાખીશું, જેથી પાણી ગરમ થાય ને ત્યારે નીચે ધીરે ધીરે પાણી પડશે અને શાક ચડતું જશે. આવી રીતે કરવાથી શાકભાજીમાં કુદરતી મીઠાશ જળવાઈ રહે છે, જેથી ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો હવે થોડીવાર પછી પાણી પણ ગરમ થવા લાગ્યું છે અને નીચે શાક ચડતું પણ જાય છે, પણ સાથે થોડું ઉપર થાળીમાં રહેલું ગરમ પાણી પણ એડ કરી દઈશું એટલે શાકભાજી પ્રોપર રીતના ચડવા લાગે. આમેય ભાજી છે એ થોડી લિક્વિડ કરવાની હોય છે, જેથી થોડું પાણી ઉમેરીશું જ. તો આવી રીતે ઉપર થાળી રાખી જ્યાં સુધી શાકભાજી એકદમ પ્રોપર રીતે ચડી ન જાય ત્યાં સુધી થોડું થોડું પાણી ઉમેરતા રહેવું. તો આવી રીતે 2 થી 3 વાર પાણી એડ કર્યા પછી શાકભાજી એકદમ સરસ રીતના ચડી જાય છે. હવે તમે જોઈ શકો છો શાકભાજી એકદમ સરસ રીતના ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીં આ જ સ્ટેજ ઉપર આપણે સ્વાદ પ્રમાણે મરચું ઉમેરી દઈશું. તો જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું ઉમેરી સાથે 1 ચમચી જેવો પાઉંભાજીનો મસાલો ઉમેરી દઈશું. અહીં હું મુંબઈ ભાજી પાઉં મસાલો આવે છે એ ઉમેરી રહી છું અને પ્રોપર રીતના આપણે મિક્સ કરી લઈશું. અહીં આ બધું શાકભાજી થોડું છૂટું દેખાઈ રહ્યું છે, પણ પ્રોપર રીતના આપણે મેશ કરી લઈશું ને એટલે બધું એક રસ થઈ જશે અને બધી ફ્લેવર એકબીજા સાથે મિક્સ થઈ એક સરસ સ્વાદ જનરેટ કરશે. અહીં આપણે એકદમ સારી રીતના મેશ કરી લીધી છે, પણ થોડો લાલ કલર છે એ ઓછો દેખાઈ રહ્યો છે. તો ફરી 2 ચમચી જેવું બટર ઉમેરી એમાં 1.5 ચમચી જેવું કાશ્મીરી મરચું ઉમેરીશું, જેથી કલર સરસ આવી જાય. હજુ આપણે આમાં થોડું પાણી ઉમેરીશું જેથી લિક્વિડ જેવી થાય. તમારે જેટલી લિક્વિડ રાખવી હોય એ તમારી ચોઈસ પ્રમાણે રાખી શકો છો. તો લાસ્ટમાં થોડું ગરમ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકીને 2 મિનિટ રાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે ભાજી અહીં તૈયાર છે. તેલ પણ એકદમ સરસ રીતના છૂટું પડી ગયું છે અને શાકભાજી પણ એકદમ સારી રીતના ચડી ગયું છે. તો તમે પણ આ રીતે ભાજી જરૂરથી બનાવજો. આ એકદમ મીઠી લાગે છે, આનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. આ ભાજી બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? તો તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. તો આ ભાજીને આપણે કોથમરીથી ગાર્નિશ કરી લઈશું અને સાથે પાઉં પણ શેકી લઈશું. તો લોખંડની તવી ગેસ ઉપર ગરમ થઈ ચૂકી છે. પાઉંને પણ આપણે અહીં બટરમાં જ શેકીશું. અહીં પાઉં તમારે જેટલા ક્રિસ્પી ખાવા હોય એ પ્રમાણે બટર ઉમેરી પાઉંને શેકી લેવા. સાથે કોથમરી પણ ઉમેરીશું એટલે દેખાવ સરસ આવે અને ગરમા ગરમ ભાજી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની પાઉંભાજીની રેસીપી કેવી લાગી? તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ફેસબુક પેજને પણ લાઇક કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દી મળે. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.